દુખિયાની બેલી પૂજ્ય જગા બાપાના ઉદાસી આશ્રમે જગદીશ્વર મહાદેવ મંદિરનો ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાશે. આગામી તારીખ 20, 21 અને 22ના દિવસે પૂજ્ય જગા બાપાની 11મી પુણ્યતિથિ નિમિત્તે આ કાર્યક્રમ યોજાવા જઈ રહ્યો છે. ગત 22 માર્ચ 2023ના રોજ આશ્રમમાં જગદીશ્વર મહાદેવ મંદિરના નિર્માણનો સંકલ્પ લેવાયો અને આજે 1 વર્ષમાં મહાદેવ મંદિરનું કાર્ય પૂર્ણ થઈ જતાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાશે, જેમાં ખાસ કરીને પ્રથમવાર 1111 કળશ દ્વારા પ્રતિષ્ઠાની મૂર્તિ ઉપર સંપન્ન વિધિ થશે. મહત્વનું છે કે જગદીશ્વર મહાદેવ મંદિર ધ્વજ દંડ સહિત 108 ફૂટની ઊંચાઈ ધરાવે છે. 2.5 ફૂટનું શિવલિંગ, 5.5 ફૂટના નંદી, 2.5 ફૂટના કુર્મ બિરાજમાન છે. 60x80 જગ્યા પર સુશોભિત મંદિર વૈદિક પરંપરા અને ભારતીય વાસ્તુકલાનો આધાર લઈને નિર્મિત કરાયું છે. ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ દરમિયાન મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું. સાથે શોભાયાત્રા પાટડી નગરમાં ફરશે. શોભાયાત્રામાં રાસ ગરબાની પ્રસ્તુતિ પણ કરવામાં આવશે, તેમજ સુપ્રસિદ્ધ કલાકારોના સંતવાણી અને ડાયરાનું આયોજન કરવામાં આવ્યું. ભાઈઓ અને પ્રેસ કોન્ફરન્સમાં આવેલા દરેક ભાઈઓનું ઉદાસી આશ્રમ તરફથી હું સ્વાગત કરું છું. ભગવાનને એવી પ્રાર્થના કરું કે આપ લોકો આપનો સમય બગાડી નહીં આવ્યા છો, તો તમારી એ સમયની ભરપાર કરવા માટે તમારી યશ નામના અને કીર્તિ ઈશ્વર આભલે અડારે એવા મારા દિલથી પહેલાં તો તમામ મીડિયાકર્મીઓને મારા આશીર્વાદ છે. આજે સૌથી હરખનો પ્રસંગ મારા માટે એટલા માટે કહી શકાય કે મારા ગુરુ મહારાજે જે કાર્ય અધૂરું મૂક્યું હતું એ પૂર્ણ કરવાનો મને આ લાવો મળ્યો છે. કારણ કે જગા બાપા હયાત હતા ત્યારની એમના મનની ઈચ્છા હતી કે મારા આંગણે એક મહાદેવનું મંદિર સરસ બને, અને સંજોગ વસાત કુદરતમાં લેખમાં મેં કોઈ મારી નથી શકતું, જગા બાપાનો વિદાયનો સમય આવ્યો. એ વિદાયના સમયે મારા પરિવારના સભ્યોએ કીધું કે કંઈ પણ પરિસ્થિતિ થાય પણ તારા ગુરુ મહારાજનું જે સપનું હતું એ આપણે પૂરું કરવું છે. એટલે પછી ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરી અને એ સપનું સાકાર કરવાનું મેં ચાલુ કર્યું, અને ભોળાનાથે માત્ર 1 થી 1.5 વર્ષમાં જગદીશ્વર મહાદેવનું શિખર બંધ 108 ફૂટનું મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું પ્રથમ દિવસે, જોકે પ્રથમ તો શિવરાતના દિવસે એનું ધ્વજારોહણ તો થઈ ગયું છે, કારણ કે ધ્વજારોહણ થાય પછી જ યજ્ઞના બધા કાર્યો કરી શકાય. ઝવેરા વાવવાના છે, યજ્ઞ કુંડ બનાવવાના છે, આ બધું કાર્ય અત્યારે ચાલુ છે. પ્રથમ દિવસે બધા જ દેવો છે અને ધાન્યથી માંડીને બધા નિવાસસ્થાન હોય છે એ નિવાસસ્થાનમાં કરવામાં આવશે. પછી પાછા 22 તારીખે રાઈટ 12:39 અભિજીત મુહૂર્તમાં એને પ્રતિષ્ઠિત શિવજીને કરવામાં આવશે. પણ 21 તારીખે બપોરે જ્યારે શિવલિંગ છે ગામનું ભ્રમણ કરીને પાછું આવશે ત્યારે 1111 કરશ, એટલે 1111 કરશ લઈને નાની નાની દીકરીઓ ઊભી હશે. એ કરશમાં 51 જાતની ઔષધિઓ હશે. એ ઔષધિઓને મંત્રોચ્ચારથી પવિત્ર કરી અને શિવજી ઉપર 1111 કરશથી અભિષેક કરવામાં આવશે. આવા કાર્યક્રમો અલગ અલગ છે. એને ઉદાસી આશ્રમ તરફથી 22 તારીખે આ બધા જ કાર્યક્રમની પૂર્ણાહુતિ કરવામાં આવશે. માચિસનો ઉપયોગ એટલા માટે નથી થતો કે વૈદિક પરંપરા પ્રમાણે આપણા શાસ્ત્રમાં એવું લખ્યું છે કે અણી મંથનથી કરીએ તો વૈદિક પરંપરા પ્રમાણે યજ્ઞની પૂર્ણાહુતિ થાય. એટલે હું જાતે તપોતન બ્રાહ્મણ છું, મારું તપોતન બ્રાહ્મણનું દૂધ છે, એટલે હું યજ્ઞમાં વૈદિક પરંપરાથી ચાલુ છું, એટલે માટે થઈને મેં માચિસનો ઉપયોગ નથી કર્યો, અણની મંથનનો ઉપયોગ કર્યો છે, જેથી એક વૈદિક પરંપરાનું પ્રાગટ્ય થાય છે. 3 દિવસ ભજન ભોજનની લાહણી ત્યાં ચાલુ છે. સત્સંગનો પણ અવિરત અલગ અલગ સંપ્રદાયના બધા સાધુઓ ત્યાં આવવાના છે. બધાને નિમંત્રણ પાઠવ્યું છે, બધા સાધુઓ આવશે. એ સાધુના મુખે પણ તમને સત્સંગ સાંભળવા મળશે. અને 3 દિવસ હું અહીંથી જાહેર જનતાને અપીલ કરું છું, જાહેર જનતાને એક આહ્વાન કરું છું કે પધારો ઉદાસી આશ્રમમાં અને મારું આમંત્રણ તમે દિલથી સ્વીકારો, ભજન ભોજન અને સત્સંગનો લાભ લો. જય સીતારામ.